सतगुरु श्री राम चरण में नम्र प्रणाम हमारा। आप सबना मंगलमय जीवन की शुभकामना। ऋषि चिंतन चैनल में आप सबनो हार्दिक स्वागत छे। आवो गायत्री महामंत्र साथे साथे। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। न पापासो वनामेह नारायासो न जल्हवः यदि निवन्द्रवोषणं सचासूते सखायं प्रणवामहि। ऋग्वेद 8:61-11। जो अंतःकरण अपवित्र अने मलिन हशे तो परमात्मानी उपासना पण फलदायी नहीं निवड़े। तेथी परमात्मानी उपासना निष्पाप हृदय थी करवी जोईए। ईश्वरनी बाबत में संसारना लोको में जुदी जुदी मान्यता जोवा मळे छे। केटलाक लोको तो ईश्वर ने मानता ज नथी। तेवो कहे छे जो ईश्वर होय तो पछी ते देखातो केम नथी। वीजळीना तारमांथी वीजळी बल्ब सुधी पहोंचीने प्रकाश उत्पन्न करे छे। ते वीजळी शुं आपणने देखाय छे खरी? तेम छतां शुं तारमांथी वहेती वीजळीनी उपस्थिति આપણે ન કરી શકીએ છીએ ખરા? ઈશ્વર આ સૃષ્ટિનો સર્જનહાર છે, નિયામક છે અને પાલનહાર છે। ઈશ્વરની ઉપાસનામાં જ આપણી ભલાઈ રહેલી છે। મોટા ભાગના મનુષ્યો પરમેશ્વરની ઉપાસના કરે છે તો પણ દુઃખ અને કષ્ટ સહન કરવું પડે છે। તેનું મુખ્ય કારણ માત્ર એટલું જ છે કે આપણું અંધકરણ દોષ દુર્ગણથી ભરેલું હોય છે અને પાપ કર્મોમાં અટવાયેલું હોય છે। આથી આવી સ્થિતિમાં કરવામાં આવતી ઉપાસના જે કોઈ પણ સાચી ઉપાસના નથી। માત્ર ઢોંગ કરવાથી તેનો લાભ કેવી રીતે મળે? પ્રભુ કૃપા પ્રાપ્ત કરવા માટે એકમાત્ર શરત છે પવિત્રતા। પરમપિતા પરમેશ્વર તો આપણા સર્વશ્રેષ્ઠ મિત્ર અને બંધુ છે, પરંતુ ઈશ્વર તેમની આ અમૃત વર્ષા આપણા ઉપર કરતા નથી એનું કારણ શું? એનું એકમાત્ર કારણ એ છે કે આપણે પોતાને નિષ્પાપ અને ઉદાર ખુલ્લા દિલથી ઈશ્વરને મેળવવાનો પ્રયત્ન કર્યો નથી। આજનો મનુષ્ય અહંકારી બનીને ઇન્દ્રિયોની માયાજાળમાં ફસાઈ ગયો છે। આપણે માત્ર આભાસી ચિત્રો કે પડછાયા તરફ દોટ મૂકી છે। એક ભયંકર ચુંગાલમાં આપણે ફસાઈ ગયા છીએ। કામિની અને કંચનનો રોગ વિકરાળ રૂપ ધારણ કરીને સર્વત્ર ફેલાઈ રહ્યો છે। તેના પાસમાંથી લોકો છૂટવા માંગતા નથી। લોકો ભોગ વિલાસમાં ડૂબેલા રહેવા છતાં પણ હંમેશા અતૃપ્ત રહે છે। ભોગ સ્વયં પોકારી પોકારીને આપણને કહે છે કે ભાઈ, અમારામાં તમને તૃપ્ત કરવાની કોઈ શક્તિ નથી। એમ છતાં આ માનવ કેટલો મૂર્ખ! એ બમણા વ્યક્તિ એવા જ માયાવી ભોગોનું શરણ શોધીને તૃપ્ત કરવાનો અસફળ પ્રયત્ન કર્યા કરે છે। આનાથી મોટું દુર્ભાગ્ય કયું હોઈ શકે? આખરે એવી પરિસ્થિતિ ઊભી થાય છે, ભોગાન ભુક્તા વ્યમેવ ભુક્તા, અર્થાત આપણે સંસારિક વિષયોનો ભોગ કરી શકતા નથી, પરંતુ ભોગોને પ્રાપ્ત કરવાની ચિંતામાં જ આપણે જ આપણો ભોગ ધરાવી દઈએ છીએ। વેદો દ્વારા ભૌતિકતા તજી દેવામાં કહેવામાં આવ્યું છે, પરંતુ આ માત્ર
પ્રકૃતિને માત્ર સાધન તરીકે સ્વીકારી લઈ તેનો સદવ્યોગની વાત કહી છે. આ શરીર માત્ર શરીર વગર અથવા તો ભૌતિક પદાર્થો વગર આપણો નિર્વાહ થવો અશક્ય છે, પરંતુ માત્ર એને જ સર્વસ્વ માની લેવું એ આપણી જાતને છેતરવા બરાબર છે. પરોપકારના કાર્યો અને નૈતિક આચરણ ઉચ્ચતરના આધ્યાત્મિક જીવન માટેના પગઢિયા માત્ર છે. ચિત્તની શુદ્ધિ માટે આપણે એનાથી આગળ વધવું પડે છે, અને ચિત્તની શુદ્ધિ કર્યા વગર ઉચ્ચતમ જ્ઞાનની પ્રાપ્તિ ક્યારેય થઈ શકતી નથી. મનના ગુણોમાં જે મેલ ભરાઈ ગયો છે તેને દૂર કરવા માટે દ્રઢ નૈતિક આચરણ, નિસ્વાર્થ ભાવથી બીજાઓના હિત માટે કરવામાં આવતા કાર્યો, સ્વાધ્યાય અને આધ્યાત્મિક સાધના અત્યંત જરૂરી છે. મનુષ્યના દિવ્ય જ્ઞાનની પ્રકાશની ધારા આ માર્ગથી વહેતી થાય છે. આ દિવ્યતાના પ્રચંડ તેજથી આપણા દોષ દુર્ગુણો બળીને ભસ્મીભૂત થઈ જાય છે. એ તેજ સહન ન થતા તેઓ પોતે જ દૂર ભાગી જાય છે, ને તેમની ખાલી પડેલી જગ્યા ધીરે ધીરે સદગુણોથી ભરાતી જાય છે. આ બધું માત્ર દૃઢ સંકલ્પ આત્મા દ્વારા શક્ય બને છે. અસ્તુ.